આજે આપણે છે તે ઇકોનોમિક્સના ત્રીજા લેક્ચરની અંદર મળ્યા છીએ. આપણે જોઈતું કે પાઠ 2 મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ. આગલા લેક્ચરની અંદર આપણે છે તે કિંમત અને મૂલ્ય વિશે છે તે વાત કરી હતી. મૂલ્યની અંદર ઉપયોગિતાનું મૂલ્ય અને વિનિમયના મૂલ્યની વાત કરી હતી. ઉપયોગિતાનું મૂલ્ય કોને કહી શકાય, વિનિમય મૂલ્ય કોને કહી શકાય. ત્યાર પછી આપણે વસ્તુઓ વિશે વાત કરી હતી. વસ્તુના પ્રકારો, કેવા પ્રકારની વસ્તુઓ હોય, એમાં નાશવંત વસ્તુઓ, ટકાઉ વસ્તુઓ, ખાનગી વસ્તુઓ, જાહેર વસ્તુઓ, વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓ, આ બધાની છે ચર્ચા કરી હતી. આજે આપણે છે સંપત્તિ અને કલ્યાણ, આ બંને શબ્દ વિશે નીચે આપણે ચર્ચા કરવાની છે. સંપત્તિ અને કલ્યાણ. વિદ્યાર્થી મિત્રો, સંપત્તિ એટલે શું? આપણે સંપત્તિ કોને ગણતા હોય? વારંવાર આપણે છે પૈસાને અથવા એને આપણે છે સંપત્તિ તરીકે છે ઓળખીએ છીએ. અને કલ્યાણ શબ્દને છે આપણે વારંવાર ઉપયોગ કરતા હોઈએ. જો સંપત્તિનો અર્થ અને સંપત્તિની લાક્ષણિકતા વિશે છે આપણે ચર્ચા કરવાની છે. આર્થિક અભ્યાસોમાં વારંવાર આવતા આ બે શબ્દો સંપત્તિ અને કલ્યાણનો અર્થ છે એ આપણે સમજી લેવો જોઈએ. આર્થિક વ્યવહાર એટલે પૈસાની દ્રષ્ટિએ, જો એને એ જ કીધું. પૈસાની દ્રષ્ટિએ સંપત્તિ એટલે શું? તો કે એક પ્રકારનો આપણો જથ્થો જે છે, આપણી જે સંપત્તિ છે એના વિશેની વાત કરી છે. અને કલ્યાણ એટલે શું એના વિશેની પણ છે એને ચર્ચા કરી છે. તો સંપત્તિનો અર્થ છે એડમ સ્મિથ છે એ આપે છે. સંપત્તિ એટલે શું એડમ સ્મિથે કીધું. એડમ સ્મિથ, તમે એડમ સ્મિથને જાણો છો. પહેલા ચેપ્ટરની અંદર આપણે આવી ગયું કે એડમ સ્મિથ છે એ અર્થશાસ્ત્રના પિતા છે. એને છે એ એડમ સ્મિથે વ્યાખ્યા આપી સંપત્તિ કોને કહી શકાય. સંપત્તિના શાસ્ત્ર તરીકે આપી ત્યારે આર્થિક અભ્યાસોમાં સંપત્તિનો અર્થ અને મહત્વની છે એ ચર્ચા થવા લાગી. આલ્ફ્રેડ માર્શલ સંપત્તિનો અર્થ આપતા જણાવે છે કે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમય પાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તે છે ને સંપત્તિ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે મકાન અમારી સંપત્તિ છે. હું કઈ રીતના કહી શકું? જો એને ત્રણેય અર્થ લ્યો. એ ઉપયોગી છે, અછતવાળી છે. જો દરેક વ્યક્તિને મકાન મળતું નથી અને સારું મળતું નથી, મળી તો જાય આલો કદાચ જમીન ને એવું બધું, પણ સારી મળતી નથી, એટલે અછતવાળી છે. વિનિમય પાત્ર છે, આપણે લેતી દેતી કરી શકીએ છીએ, એક મકાનને જઈને બીજું મકાન લઈ શકીએ છીએ. અને ત્યાર પછી તેના પર વ્યક્તિગત માલિકીની સંપત્તિ હોય, મારી માલિકીની સંપત્તિ છે, આને છે એ સંપત્તિ તરીકે ઓળખવામાં આવે છે. ચાર શબ્દ જ યાદ રાખવાના: ઉપયોગી, અછતવાળી, વિનિમય પાત્ર અને વ્યક્તિગત માલિકીની. આને આપણે છે એ સંપત્તિ તરીકે ઓળખીએ છીએ. તો બરોબર વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યા સમજાઈ ગઈ સંપત્તિની? કે એક તો એ મને ઉપયોગી બનવી જોઈએ વસ્તુ. દાખલા તરીકે સોનું છે, હાલો તો એ મને ઉપયોગી બને છે. અત્યારે 54,000 55,000 તો અછતવાળું છે, દરેક વ્યક્તિ ખરીદી નથી શકતા. વિનિમય પાત્ર છે, હું એની લેતી દેતી છે એ કરી શકું છું. વ્યક્તિગત માલિકી મારી જ માલિકીનું છે. આને છે એ સંપત્તિ તરીકે ઓળખવામાં આવે છે. હવે સંપત્તિના લક્ષણોની વાત કરીએ. સંપત્તિની વ્યાખ્યાના આધારે સંપત્તિના છે એ લક્ષણો પણ છે એ જોવા મળે છે. તો એમાં પહેલું જ, જો તે ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. ત્રણ શબ્દને આપણે જોયા: ઉપયોગિતા, ત્યાર પછી અછતવાળી, ત્યાર પછી વિનિમય પાત્ર અને ત્યાર પછી પોતાની માલિકી. જો વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યાની અંદર ઉપરથી જ છે એ આપણે એના લક્ષણો તારવી શકીએ. આ વ્યાખ્યામાં અને એના લક્ષણો તમે તારવી શકો છો. સૌપ્રથમ વાત કરી કે ઉપયોગિતાની દ્રષ્ટિએ અહીંયા સંપત્તિની વ્યાખ્યા જે આપી
તેની પરથી તમે જાણી શકો છો. માનવ જરૂરિયાત સંતોષવાનો ગુણ એટલે કે ઉપયોગિતાનો ગુણ છે. આ સંપત્તિનું પ્રથમ લક્ષણ છે. બહુ સરસ વાત કરી છે. માનવ જરૂરિયાતનો સંતોષવાનો ગુણ છે. આપણે કાલે જ વાત કરી હતી કે પંખા નીચે આપણે જ્યારે બેસીએ છીએ ત્યારે આપણે શાંતિનો અનુભવ થાય છે. આપણે એમ થાય છે ગાઈસ મજા આવી ગઈ. એટલે આ છે એ મને શાંતિ સંતોષ મળ્યો, આનાથી ઉપયોગી. એટલે સંપત્તિનું પહેલું લક્ષણ છે એ ઉપયોગિતાનું છે. એ લક્ષણ છે એ જોવા મળે છે. એનાથી માણસને છે એ શાંતિ અને સલામતી છે એ મળતી જોવા મળે છે. શાંતિનો ગુણ ધરાવે છે. ત્યાર પછી માનવ જરૂરિયાતમાં જે સંતોષવાનો ગુણ એટલે કે તે ઉપયોગિતાનો છે. એની અંદર જો આપણે મકાનની વાત કરી, વાહનની વાત કરી, સોના ચાંદીની વાત કરી, આ બધા જ છે એ વગેરે સંપત્તિ છે એ એના પ્રકારે જોવા મળતી હોય છે. એટલે આ સંપત્તિનો એક છે એ સરસ મજાનો ગુણ છે કે પોતે ઉપયોગિતાની દ્રષ્ટિએ જો મકાનનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, સોના ચાંદીનો ઉપયોગ કરી શકીએ છીએ, વાહનનો ઉપયોગ કરી શકીએ છીએ, બધાનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી બીજું જે છે એ પાછું અછતવાળી એટલે ઓછી મળે તેવી, વધારે છે એ મળે નહીં. વસ્તુમાં ઉપયોગિતાનો ગુણ હોવો એની સાથે અછતપણું હોવું એ પણ છે એ એક કારણ છે. આ કે અછતવાળી વસ્તુ જ વિના મૂલ્યે ધરાવે છે. સર્વસુલભ વસ્તુઓ બધાને સરળતાથી મળે છે, માટે તેને સંપત્તિ ગણી શકાય નહીં, કારણ કે વિનિમય થવાનો નથી. એટલે અછતવાળી વસ્તુ જ છે એ સંપત્તિ ગણી શકાય છે કે જે જલ્દી મને મળતી નથી, જલ્દી મને પ્રાપ્ય નથી થતી. ગમે ત્યારે છે ગમે તે વસ્તુ મળી જાય તો એનું કોઈ મૂલ્ય ગણાય નહીં. સર્વસુલભ દરેક જગ્યાએ છે મળી જાય તો એનું કોઈ મૂલ્ય નથી હોતું. પણ જે મને પરિશ્રમથી, જે મને મહેનતથી છે જે મળશે તેનું છે એ મૂલ્ય જરૂરી ગણાય છે. એટલે અછતવાળી પછી એક નવો મુદ્દો એને કીધો કે ભૌતિક કે બાહ્ય સ્વરૂપ છે એ સંપત્તિ ધરાવતી હોય છે. ભૌતિક કે બાહ્ય સ્વરૂપ આપણે જેને ઓળખી શકીએ છીએ, ભૌતિક કે બાહ્ય સ્વરૂપ ધરાવતી. જો વિદ્યાર્થી મિત્રો ભૌતિક કે બાહ્ય સ્વરૂપ ધરાવતી સંપત્તિ એટલે કેવી સંપત્તિ? ભૌતિક કે બાહ્ય સ્વરૂપ ધરાવતી હોવી જોઈએ. વ્યક્તિમાં રહેલું જ્ઞાન, સમજણ, કળા અને એ સંપત્તિ નથી, એનો વિનિમય થઈ શકતો નથી. જે તે વ્યક્તિ સાથે રહે છે તે આંતરિક ગુણ ધરાવે છે, બરોબર છે? એટલે એ પણ એક પ્રકારની સંપત્તિ કહેવાય. વિચાર કરો, મારામાં જાજી સમજણ હોય, જાજુ જ્ઞાન હોય તો એ મારી સંપત્તિ છે. મારામાં નર્તકીની કલા હોય, ગાવાની કલા છે તો આ મારી સંપત્તિ છે. એ હું કંઈ કોઈને વેચી શકું નહીં, વિનિમયનો ગુણ ન ધરાવી શકું. એક ખાસ વાત એ યાદ રાખવાની છે કે કોઈ એક વિચારને સ્પષ્ટ સ્વરૂપે નોંધીએ તેને સંપત્તિ તરીકે રજૂ કરવાનો કાયદો હાલમાં વિશ્વભરમાં છે સ્વીકારાયો છે. તે ચોક્કસ વિચારવાનું ખરીદ વેચાણ થઈ શકે, તે માલિકીના હકની નથી થતી, પણ તેનો વારસો છે એ નક્કી થતું જોવા મળે છે. એટલે અહીંયા એ વાત કરી છે માત્ર ચોક્કસ વિચાર કે વિચાર સમૂહને સંપત્તિ ગણવામાં છે એ આવતી જોવા મળે છે. ભૌતિક સ્વરૂપની બહુ સરસ વાત કરી છે. દાખલા તરીકે આપણે દિવાળીબેન ભીલને ઉદાહરણ લઈએ, ભીખુદાન ગઢવીને લઈએ લોક સાહિત્યકાર તરીકે. તો દિવાળીબેન ભીલ છે એ જેવા જુવાનીમાં ગાતા એટલું પોતે વૃદ્ધાવસ્થામાં એટલું જ ગાઈ શકે છે. એમાં એને કોઈ ફેર પડતો નથી. એ પોતાની સંપત્તિ ક્યારેય ગુમાવશે નહીં. કોઈ નર્તકી હોય, સરોજ ખાન જે મૃત્યુ પામી તો તે પોલા શરૂઆતમાં જેટલી ડાન્સર હતી એટલી જ અંત સુધી ડાન્સર. એ પોતાની સંપત્તિ ગુમાવશે નહીં. ક્રિકેટર ધોની જે પહેલું જેવું રમતો એવું જ છેલ્લે એમાં કીધું ને કે એની શરૂઆત હતી એ રનઆઉટથી હતી અને એનો અંત છે એ પણ રનઆઉટે થયો. બે ધોનીનું મસ્ત ઉદાહરણ છે કે શરૂઆત એ રનઆઉટથી અને અંત છે એ પણ રનઆઉટથી. તો બંને છે એ એવી રીતના છે જોવા મળે. એટલે ધોનીનો છે આ એક ઉદાહરણ આપણે લઈ શકીએ. એની સંપત્તિ કોઈ ખરીદી શકે નહીં. પછી આવશે વિચારવાની શક્તિ. ત્યાર પછીનો જે ગુણ છે વિચારવાની શક્તિ. આ પણ એક પ્રકારનું લક્ષણ છે. વિચારવાની શક્તિ એ ગુણ છે.
તે સંપત્તિ નથી. તેનું હસ્તાંતરણ એ છે એ થઈ શકતું નથી. મારો વિચાર છે હું બીજાને આપી શકતો નથી. વૈજ્ઞાનિક એક શોધ કરે છે અને ચોક્કસ સ્વરૂપે રજૂ કરે છે તો તેની માલિકી થઈ શકે, તે તેની સંપત્તિ છે એ બની શકે છે. વૈજ્ઞાનિક તેનું જ્ઞાન, તેની વિચારવાની શક્તિ એ કોઈ આપી શકતું નથી અને એને સંપત્તિ પણ કહી શકાતી નથી, કારણ કે હું વિનિમય નથી કરી શકતો. મારી જે વિચારવાની શક્તિ છે એનો હું વિનિમય કરું તો જ છે એ વિચારી શકું, અને વિચાર તો વિનિમય થાય તો સંપત્તિ ગણી શકાય, પણ અહીંયા વિનિમય તો થવાનો નથી એટલે એને સંપત્તિ ગણી શકાય નહીં. એટલે તેને વિચારવાની શક્તિ કોઈ પણ નથી એટલે એને સંપત્તિ આપણે ગણી શકતા નથી. પછી વિનિમય પાત્ર હોવી જોઈએ તો આપણે અહીં વાત કરી વ્યાખ્યામાં અને ટકાઉપણાનો ગુણધર્મ છે એ ધરાવતી હોવી જોઈએ. વિનિમય પાત્ર એટલે શું? જે વસ્તુ ઉપયોગી હોય, બાહ્ય હોય, પણ વિનિમય પાત્ર ન હોય તો તેને આપણે સંપત્તિ ગણતા નથી. વિનિમય પાત્ર હોવું જોઈએ. સંપત્તિના અગત્યનો ગુણ તેની વિનિમય ક્ષમતા છે. તે આપીને સામે બીજી વસ્તુ મેળવી શકાવી જોઈએ. સંપત્તિ વ્યક્તિની જરૂરિયાતનો જ સંતોષ છે. ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાત મેળવવી આપવામાં પણ મદદરૂપ થાય છે અને ત્યારે જ શક્ય બને છે કે આ સંતોષ છે એ સંપત્તિની અંદર છે એ પરિણમે છે. મકાન વર્તમાન જરૂરિયાત સંતોષે પણ ભવિષ્યમાં મકાન વેચી અન્ય જરૂરિયાત સંતોષી શકાય છે. સોનું, ઝવેરાત, જમીન વગેરે સંપત્તિ છે કારણ કે એનું વિનિમય મૂલ્ય છે એ પોતે ધરાવે છે. આપણે એને અદલા બદલી કરી શકીએ છીએ. મકાનને, વાહનને, આ બધાને તેને કારણે પણ છે એ સંપત્તિનો છે એ લેતી દેતીનો ગુણધર્મ છે એ ધરાવતું જોવા મળે છે. પછી ટકાઉપણાનો છે એ ગુણધર્મ જોવા મળે છે. સંપત્તિ ટકાઉપણાનો છે એ ગુણધર્મ જોવા મળે છે. જો વારંવાર આપણે મકાન બનાવતા હોય, મેરેજ કરતા હોય, કાંઈ પણ કરતા તો સમાજ શું કે આ એક જ વાર જિંદગીમાં થશે, બીજી વાર થશે નહીં. એટલે સારું બનાવવું, વ્યવસ્થિત બનાવવું. જે વસ્તુઓ, સેવાઓ નાશવંત છે, જેને લાંબા સમય સુધી રાખી શકાતી નથી, તેને સંપત્તિ ગણી શકાય નહીં. સોનું, જમીન, મકાન, શેર વગેરે સંપત્તિ છે કારણ કે વર્ષો સુધી રહે છે. શ્રમિકના શ્રમ, શિક્ષકનું શિક્ષણ કે ખેડૂત દ્વારા ઉત્પાદિત નાશવંત વસ્તુઓ આ બધું સંપત્તિ નથી કારણ કે તે લાંબા ગાળા સુધી ટકી શકતી નથી. જે નાશવંત વસ્તુઓ લાંબા ગાળા સુધી ટકે તેવી વ્યવસ્થા શોધાય તો જ આપણે તેને સંપત્તિ, તે આવતીકાલની છે એ સંપત્તિ બની શકે છે. આવી રીતનું છે એ ટકાઉપણાનો છે એ ગુણધર્મ ધરાવતું જોવા મળે છે. સંપત્તિ છે અને નાશવંત ગાળા સુધી છે આપણે જેને છે એ લઈ જઈ શકીએ છીએ તેની વાત કરી. ખેડૂતો હવે કેટલાક ખેત ઉત્પાદકોને કોલ્ડ સ્ટોરેજ જેવી ટેકનોલોજીના ઉપયોગથી લાંબા સમય સુધી છે એ ટકાવી રાખે છે. આમ બાહ્ય ઉપયોગ, વિનિમય પાત્ર અને અછતવાળી વસ્તુ એટલે કે એને સંપત્તિ છે એ કહી શકાય છે. એટલે આ રીતની છે એ આપણે જોયું કે સંપત્તિના લક્ષણો, સંપત્તિનો અર્થ, સંપત્તિના પ્રકારો. સંપત્તિ એટલે શું, કોને કહેવાય? હવે પ્રકારો વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરવાનું છે. અહીંયા જો ખેડૂતોની વાત કરી છે કે હવે કેટલાક ખેત ઉત્પાદનમાં કોલ્ડ સ્ટોરેજ જેવી ટેકનોલોજીનો ઉપયોગ લાંબા સમયથી ટકાવી રાખવામાં થાય છે. બાહ્ય ઉપયોગ, વિનિમય પાત્ર અને અછતવાળી વસ્તુ એટલે સંપત્તિ. સાવ ટૂંકી અને સરળ વ્યાખ્યા કે બાહ્ય ઉપયોગ, બાહ્ય ઉપયોગી, વિનિમય પાત્ર અને અછતવાળી. બાહ્ય પોતાની માલિકી, અછતવાળી, વિનિમય પાત્ર અને ઉપયોગી. આને છે એ આપણે સંપત્તિ તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો સમજાઈ ગયું હશે, ન સમજાણું કાંઈ પણ તો પૂછજો. અહીંયા આપણે છે આ લેક્ચરને પૂરો કરીએ છીએ. હવે સંપત્તિના પ્રકારો વિશે છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું.